હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણવાના? ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. એમાં આપણે સ્વાધ્યાય 8.2 છે એનો પ્રશ્ન નંબર 2 અને 3 જે છે આપણે આ વિડીયોમાં ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો સ્વાધ્યાય 8.2 એનો પ્રશ્ન નંબર 2 શું છે? સાચો વિકલ્પ પસંદ કરી અને તેની યથાર્થતા ચકાસો. એટલે વિકલ્પ તો પસંદ કરવાનો છે ને યથાર્થતા ચકાસવાનું, બરોબર? તો આપણે 1 by 1 ચાર જે ઓપ્શન છે, ચાર વિકલ્પ, એને આપણે ચેક કરશું અને જવાબ સાચો જે છે એ આપણે લખીશું. તો પહેલો શું છે? પહેલો એમસીક્યુ, પહેલાનું સોલ્યુશન જો એમાં 2 10 30 ના છેદમાં 1 પ્લસ 10 સ્ક્વેર 30 અંશ બરાબર આપણે મેળવવાનું છે. બટ 10 30 ની આપણે વેલ્યુ ખબર છે મિત્રો, મેં તમને ટેબલમાં ખૂબ જ સારી રીતે બધી વેલ્યુ સમજાવેલી છે. તો 10 30 બરાબર શું થાય? 1 ના છેદમાં વર્ગમૂળ 3. તો મૂકો 2 ગુણ્યા 1 ના છેદમાં વર્ગમૂળમાં 3 ના છેદમાં 1 વત્તા 1 ના છેદમાં વર્ગમૂળ 3 નો વર્ગ. 10 30 શું છે? 1 ના છેદમાં વર્ગમૂળ 3, અહીંયા સ્ક્વેર આવ્યો છે તો આપણે સ્ક્વેર કરી દીધો. હવે આના બરાબર શું થાય? હવે ગુણાકાર હોય ને તો અંશમાં જ ગુણાય, એટલે 2 એકા 2 ના છેદમાં વર્ગમૂળ 3 આખાના છેદમાં 1 વત્તા 1 નો વર્ગ 1 છેદમાં વર્ગમૂળ 3 નો વર્ગ શું થાય? ખાલી 3, એટલે 1 ના છેદમાં 3. હવે અંશ ભૂલી જાવ, છેદમાં શું આપણે લસા લેવો પડશે? લસા શું આવશે? 3. છેદમાં એ કાંઈ ન હોય તો 1. 3 ગુણ્યા 1 આપણે પેલા અંશ લખી દઈએ, 2 છેદમાં વર્ગમૂળ 3 આખા છેદમાં 3 ગુણ્યા 1 3 વત્તા 1 ગુણ્યા 1 1 છેદમાં તે બેનો ગુણાકાર 3 ગુણ્યા 1 3. હવે 2 છેદમાં વર્ગમૂળ 3 એમનું એમ છેદમાં 3 ને 1 4 ના છેદમાં 3. અંશમાં પણ છેદ છે ને આખાના છેદમાં પણ અંશનો છેદ છે, એટલે કે આ છેદનો છેદ છે આયરો 3. તો શું થાય? છેદનો છેદ અંશમાં, અને અંશનો જે છેદ હોય આખો અંશ છે એનો છેદ છે કોણ? વર્ગમૂળ 3. એ ક્યાં જશે? છેદમાં, અને છેદનો છેદ અંશમાં જશે એટલે પલટાઈ જશે. શું થશે? 2 વર્ગમૂળ 3 ગુણ્યા 3 છેદમાં 4 થશે આવું. હવે 2 દુ 4, આ વર્ગમૂળ 3 છે. આ 3 ને આપણે કઈ રીતે લખી શકીએ? વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 લખી શકીએ. એટલે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 આખો 3 જ થઈ જવાનો છે. તો આપણે ખાલી છૂટું પાડીને લખ્યું છે એવું. ગુણ્યા એ વધ્યું શું? 2. વર્ગમૂળ 3 કેન્સલ, વધ્યું શું? વર્ગમૂળ 3 છેદમાં 2. આન્સર આવ્યો શું? વર્ગમૂળ 3 છેદમાં 2. આના બરાબર. જો તો ઓપ્શનમાં કઈ એવું દેખાય છે? તો મિત્રો અહીંયા અટકી જશો ને તો જવાબ નહીં મળે, કારણ કે આ છે એમસીક્યુ, આપણે ઓપ્શનના જવાબ મળશે. તો અહીંયા તમને આપ્યું છે sin 60, cos 60, tan 60, sin 30. તો એની વેલ્યુ આપણને ખબર છે, તો જોઈ જોઈએ કોની વેલ્યુ આના બરાબર થાય છે. તો આપણે જવાબ લખી દઈશું sin 60. હવે sin 60 શું છે? વર્ગમૂળ, આપણે અહીંયા લખીએ sin 60 વર્ગમૂળ 3 છેદમાં 2 છે, તો આના બરાબર જ છે મિત્રો. જુઓ, વર્ગમૂળ 3 છેદમાં 2, વર્ગમૂળ 3 છેદમાં 2, તો આપણો આન્સર કયો છે? એ. બીજું પણ ચેક કરી લો, cos 60. cos 60 શું થાય છે? 1 ના છેદમાં 2. આ તો 1 ના છેદમાં 2 છે નહીં, તો બીજો ઓપ્શન નહીં આવે. ત્રીજો tan 60. tan 60 શું છે? વર્ગમૂળ 3, પણ આ તો વર્ગમૂળ 3 છેદમાં 2 છે. આ તો ખાલી ચેક કરું છું, જવાબ તો આપણો આવી જ ગયો છે. sin 30. sin 30 શું છે આપણું? 1 ના છેદમાં 2, પણ અહીંયા તો શું છે? વર્ગમૂળ 3 છેદમાં 2. તો આપણો આન્સર શું છે? એ. બરાબર. sin 60 બરાબર વર્ગમૂળ 3 છેદમાં 2. બરાબર. આના બરાબર તમે નીચે લખજો sin 60. સમજાય છે મિત્રો? આ થયો ઓપ્શન, આ પ્રશ્ન જે છે વિકલ્પ એ, એક એનો જવાબ. હવે જોઈએ બીજા નંબરનું. મિત્રો બીજો ક્વેશ્ચન કયો છે? જોઈએ બીજાનું સોલ્યુશન. જુઓ, 1 - tan² 45 અંશ.
1 minus tan square 45 અંશ on 1 plus tan square 45 1 plus tan square 45 is equal હવે tan 45 ની વેલ્યુ આપણને ખબર છે શું છે tan 45 1 એટલે આપણે 1 by 1 મૂકીએ 1 minus tan 45 એટલે કે 1 નો વર્ગ છેદમાં 1 અહીંયા વત્તા છે મિત્રો વત્તા tan 45 1 નો વર્ગ શું મળ્યું 1 minus 1 1 plus 1 1 minus 1 0 upon 2 કોઈ પણ ને 0 ને ભાગે ગમે એ કરો એ વસ્તુ શું થઈ એ સંખ્યા 0 તો આ તો 0 આવ્યું મિત્રો તો આમાંથી કયું લાગુ પડશે આ જો ઓપ્શન ડી છે ને મિત્રો આ થયો આપણો આન્સર હવે જે ત્રીજા નંબરનો સમ શું છે આપણે ત્રીજાનું સોલ્યુશન જોઈએ શું આપ્યું જ્યારે a બરાબર ખાલી જગ્યા હોય ત્યારે sin 2a is equal to 2 sin a સત્ય હોય હવે આપણે ઓપ્શન 0 30 45 અને 60 અંશ આપેલા છે એમાંથી આપણે 1 by 1 ચેક કરવાનું છે કે કયા ખૂણા માટે એ શું છે ખૂણો છે જુઓ sin સાથે કનેક્ટ છે એટલે ખૂણો છે તો કયા ખૂણા માટે આ શક્ય છે તો 1 by 1 એની જગ્યાએ આપણે આ ખૂણા મૂકશું ઓપ્શનમાં આપ્યા છે પછી જોઈએ શું થાય છે તો ઓપ્શન પેલા એ લઈએ આપણે 0 અંશ માટે શું sin 2 એની જગ્યાએ મૂકો શું 0 બરાબર 2 ગુણ્યા sin a એટલે કે 0 માટે sin આ શું થાય 2 ગુણ્યા 0 0 is equal to 2 ગુણ્યા sin 0 હવે sin 0 શું છે sin 0 તો 0 છે માટે 0 બરાબર શું થાય 2 ગુણ્યા 0 માટે 0 બરાબર 2 ગુણ્યા 0 0 0 બરાબર 0 છે ને સાચું કઈ ખોટું થોડું છે 0 બરાબર 0 તો આપણો ઓપ્શન કયો છે મિત્રો આન્સર એ છે તો તમને એમ થશે કે 30 45 છે નહીં હોય તો આપણે 1 by 1 ચેક કરીએ શું થાય છે પ્રેક્ટિસ થશે આપણી એટલે એકવાર જવાબ આવી ગયો છોડી નહીં દેવાનું મિત્રો અત્યારે તો એક્ઝામ નથી આપણે પ્રેક્ટિસ પણ થશે મિત્રો તો સાથે સાથે તમે બી હું છે ને બી માટે ચેક કરું તમે સી અને ડી માટે ચેક કરો જોઈએ શું થાય છે 30 અંશ માટે લઈએ આપણે sin 2 ગુણ્યા 30 બરાબર 2 ગુણ્યા sin 30 એટલે બે બાજુ સમાન થવી પડે મિત્રો તો sin 30 ગુણ્યા 2 60 અંશ બરાબર 2 ગુણ્યા sin 30 અંશ હવે જો મિત્રો sin 60 શું થાય છે sin 60 વર્ગમૂળ 3 છેદમાં 2 બરાબર 2 ગુણ્યા sin 30 છે 1 ના છેદમાં 2 તો જો મિત્રો આ બે કેન્સલ આવ્યું શું વર્ગમૂળ 3 છેદમાં 2 is equal to 1 હવે આ 1 બરાબર થાય છે મિત્રો જો આ સંખ્યા અલગ છે ને આ સંખ્યા અલગ છે તો ઇક્વલ ટુ નથી તો આપણો આન્સર બી છે એ ખોટો પડે એ તો આવી જ ગયો છે ખાલી આપણે ચેક કરીએ છીએ કે આપણે બી અને સી માટે શું થાય છે સી ડી માટે એટલે જોઈ લઈએ આપણે હજી હવે બે ઓપ્શન વધ્યા છે કયું સી 45 અંશ હવે sin 2 ગુણ્યા 45 બરાબર 2 ગુણ્યા sin 45 તમે એક આ ડાબી બાજુ પ્રૂવ કરો અને જમણી બાજુ પ્રૂવ કરો અને એ બે સમાન નથી એવું પણ દર્શાવી શકો અને આ રીતના પણ દર્શાવી શકો માટે sin 90 અંશ બરાબર 2 ગુણ્યા sin 45 અંશ સમજાય છે હવે sin 90 1 છે અને 2 ગુણ્યા sin 45 છે 1 ના છેદમાં વર્ગમૂળ 2 તો આ બે કાર્ય સમાન થાય મિત્રો અહીંયા કદાચ નીચે 2 હોત ને તો બે કેન્સલ એટલે કે 1 બરાબર 1 થાત પણ એવું ન થાય જો sin 45 તો 1 છેદમાં વર્ગમૂળ 2 છે તો આ બે સમાન નથી એટલે આપણે ઓપ્શન સી પણ નહીં આવે મિત્રો ઓપ્શન ડી ની વાત કરીએ ઓપ્શન ડી શું છે 60 અંશ તો sin 2 into a બરાબર આપણે 60 મૂકીએ બરાબર 2 ગુણ્યા sin 60 તો શું થશે sin 60 દુ 120 બરાબર 2 ગુણ્યા sin 30 હવે જો મિત્રો 120 આવ્યું હવે આપણા કોર્સમાં ધોરણ 10 માં તમને 120 નહીં પણ 90 સુધી આપણે ભણ્યા છીએ તો આને 120 નું તો આપણે ન આવડે તો આ જે છે ડી ઓપ્શન ડી એ પણ આપણો રોંગ છે મિત્રો તો આપણો આન્સર કયો આવ્યો
a આ ખાલી મેં પ્રેક્ટિસ થાય એ માટે થોડુંક કરાવ્યું છે મિત્રો તમે કરશો તો તમને પણ ફાયદો થશે મિત્રો હવે જોઈએ સમ નંબર 4 શું છે ચોથું 2 into 10 30 2 into 10 30 house upon 1 minus 10 square 30 1 minus 10 square 30 house 10 30 આપણને આવડે શું છે 10 30 1 છેદમાં વર્ગમૂળ 3 તો 2 ગુણ્યા 1 છેદમાં વર્ગમૂળ 3 ના છેદમાં 1 minus 1 છેદમાં વર્ગમૂળ 3 અહીંયા સ્ક્વેર છે એટલે આપણે સ્ક્વેર કરીએ હવે આ શું થયું 2 ગુણ્યા 1 2 છેદમાં વર્ગમૂળ 3 આખા છેદમાં 1 minus 1 નો વર્ગ 1 છેદમાં વર્ગમૂળ 3 નો વર્ગ 3 શું થાય 2 છેદમાં વર્ગમૂળ 3 એમના એમ 3 અહીંયા કાંઈ નથી 1 છે છેદમાં કાંઈ હોય તો 1 તો હોય જ ને તો 3 ગુણ્યા 1 3 1 ગુણ્યા 1 1 છેદમાં 3 એકા 3 2 છેદમાં વર્ગમૂળ 3 છેદમાં 3 minus 1 2 છેદમાં 3 તો આ અંશનો છેદ છે એ ક્યાં જાય છેદમાં છેદનો છેદ અંશમાં તો અંશનો છેદ વર્ગમૂળ 3 છે એ ગયો છેદમાં ગુણ્યા છેદમાં 2 તો એનો છેદ ક્યાં આવે અંશમાં 3 2 કેન્સલ હવે 3 ને કઈ રીતે લખીએ આપણે વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 લખી શકાય છેદમાં વર્ગમૂળ 3 કેન્સલ વધ્યું શું વર્ગમૂળ 3 હવે વર્ગમૂળ 3 આવ્યું પણ આપણને ઓપ્શન શું આપ્યો છે cos 60 sin 60 tan 60 sin 30 તો આપણે કોના બરાબર લેવાનું છે આપણે અહીંયા જુઓ tan 60 આની વેલ્યુ આપણને ખબર છે શું છે tan 60 વર્ગમૂળ 3 બરાબર તમે આ બધાને ચેક કરજો sin 30 શું છે sin 30 છે તમારું 1/2 પછી sin 60 શું છે વર્ગમૂળ 3/2 cos 60 શું છે તમારું cos 60 છે 1/2 તો મિત્રો આ બધા તો આ વર્ગમૂળ 3 બરાબર છે નહીં tan 60 ની કિંમત છે વર્ગમૂળ 3 તો આપણો આન્સર શું થશે tan 60 ઓપ્શન સી જે છે એ આપણો આન્સર છે મિત્રો હવે જોઈએ પ્રશ્ન નંબર 3 હવે જોઈએ મિત્રો સ્વાધ્યાય 8.2 નો પ્રશ્ન નંબર 3 શું છે જો tan a plus b is equal to વર્ગમૂળમાં 3 અને tan a minus b બરાબર શું છે 1 છેદમાં વર્ગમૂળ 3 અને બીજું શું આપ્યું છે 0 less than a plus b less than or equal to 90 એટલે કે a અને b શું છે ખૂણા છે બે નો સરવાળો કેવો છે 0 થી મોટો 0 નહીં લેવાનું મિત્રો a અને b નો સરવાળો 0 ક્યારેય નહીં થાય 0 થી મોટો અને 90 અથવા તો 90 થી નાનો એટલે કે 90 બે નો સરવાળો થઈ શકે અને a greater than b એટલે કે a જે છે b કરતા મોટો છે સમજાય છે તો a અને b આપણે મેળવવાનો છે ખૂણો a અને ખૂણો b તો આપેલું શું છે પહેલા આપ્યું છે આપણે લખીએ tan a plus b બરાબર શું વર્ગમૂળ 3 માટે આપણે શું કરીએ tan a plus b હવે tan ના એવા કયા ખૂણા માટે એનો ગુણોત્તર વર્ગમૂળ 3 થાય છે યાદ કરો ટેબલ તમારી પાસે હોવું જ પડે આ ચેપ્ટર જ્યાં સુધી ચાલે ને મિત્રો ત્યાં સુધી ટેબલ બાજુમાં રાખજો યાદ રહેવું પડે મિત્રો એટલે કયા tan ના ખૂણા માટે વર્ગમૂળ 3 આવે tan 60 માટે આવે જોયું તમે તમારા ટેબલમાં tan 60 માટે શું આવે વર્ગમૂળ 3 બંને સાઈડ થી tan કેન્સલ શું વધ્યું a plus b is equal to 60 હવે આને આપણે પરિણામ એક કહી દે હજી બીજું આપ્યું છે એનો આપણે યુઝ કરીએ કયું આવ્યું શું છે tan a minus b is equal to 1/√3 માટે tan a minus b is equal to tan ના એવા કયા ખૂણા માટે એનો ત્રિકોણમિતીય ગુણોત્તર 1/√3 આવે તો tan 30 માટે આવે tan 30 બંને બાજુ tan કોમન છે માટે શું વધશે a minus b is equal to 30 આને આપણે 2 કહી દઈએ હવે ત્રીજું ચેપ્ટર જે છે રીટલ સુરેખ સમીકરણ યુગમાં એમાં આપણે લોપની રીત શીખી ગયા આપણે કોઈ બે જે શું કહેવાય આ બે ચલ કહેવાય બે ચલ મેળવવો હોય તો લોપની રીત બેસ્ટ છે તો એનો લોપ કરીએ આપણે ઉપર નીચે લખો પહેલા a plus b is equal to 60 અને a minus b બરાબર શું છે 30
બરાબર. હવે જેનો લોપ કરવો હોય એમાં એકની નિશાની પ્લસ એકની માઇનસ. માનો કે આપણે બી નો લોપ કરવો છે, બી ની પ્લસ છે અને બી ની માઇનસ છે, તો લોપ થાય ને મિત્રો. જુઓ બે નો સરવાળો કરો તો બી પ્લસ બી માઇનસ કેન્સલ, a પ્લસ a 2a ઇઝ ઇક્વલ ટુ 60 પ્લસ 30 90. માટે a બરાબર શું આવ્યું? 90/2. માટે a બરાબર 45°. એની કિંમત સમીકરણ 1 અથવા તો 2 માં મૂકશું. એની કિંમત સમીકરણ 1 માં મૂકતા આપણે 1 માં મૂકીએ. માટે a બરાબર શું? પહેલા લખીએ a પ્લસ b બરાબર 60. a શું છે? 45 પ્લસ b બરાબર 60. હવે b આપણે કરતા બનાવવાનું છે 45 પહેલી સાઈડ જવા દઈએ. માટે b બરાબર 60 માઇનસ 45. માટે b બરાબર શું મળ્યું? 15°. માટે a અને b શું છે? a બરાબર 45, b બરાબર 15. જો બે નો સરવાળો કરો 45 ને 15 60 છે. 0 અથવા 0 થી મોટો ને 90 થી નાનો. હવે a ગ્રેટર ધેન b છે તો a 45 b 15 છે ને. અહીંયા 45 મૂકો ને 15 મૂકો તો 15 કરતા તો 45 મોટા જ છે. તો આની સાથે આપણે પ્રશ્ન નંબર 3 પૂરો. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં એટલું જ. બાકીનું આપણે સ્વાધ્યાય 8.2 છે એનો પ્રશ્ન નંબર 4 એ આપણે આગળના વિડીયોમાં ભણીશું. અને મિત્રો હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે એ તમને સૌથી પહેલા મળે. અને જો નવા વિડીયોની લિંક તમારે રેગ્યુલર વોટ્સઅપમાં જોતી હોય તો મારો વોટ્સઅપ નંબર છે જ, એમાં તમે તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહીશ. અને જો તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય તો પ્લીઝ એમને હેલ્પ કરો, એમને મારા વિડીયો શેર કરો કે જેથી એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, બાકીનું આપણે આગળના વિડીયોમાં ભણીશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.